गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आपने अंग्रेजी में धोरण 11 रीड 1 द जर्नी ऑफ माय लाइफ फ्रॉम अर्थ टू एवरेस्ट लेसन विषय जोईशु। तो चलो विद्यार्थी मित्रों, लेसन की शुरुआत करिए। द जर्नी ऑफ माय लाइफ फ्रॉम अर्थ टू एवरेस्ट। अरुणिमा सिंहा वॉज अ नेशनल लेवल वॉलीबॉल प्लेयर। अरुणिमा सिंहा नेशनल कक्षाना वॉलीबॉल प्लेयर हता। वेन सी वॉज ट्रावलिंग ऑन अ ट्रेन, सम थग्स ट्राई टू स्नेच हर गोल्डन चेन। वेन सी वॉज ट्रावलिंग ऑन ट्रेन, तेनीनी ज्यारे ट्रेन में मुसाफरी करती हती त्यारे सम ठग्स ट्राई टू स्नेच हर गोल्डन चेन। ठग्स एटले चोर। तो केटलाक चोर के ठग तेनीनी सोनानी चेन खींचवानो प्रयत्न कर्यो। सी फाउट बेक बट वॉज थ्रोन आउट ऑफ द स्पीडिंग ट्रेन एंड लॉस्ट हर लेफ्ट लेग। तेनीनी तेमनी सामे लड़ाई करी परंतु तेनीनी चालू ट्रेन माथी बाहर फेंकाई गई अने पोतानो डाबो पग गुमाव्यो। दीज हेप्पन वेन सी वॉज 24। आ बनाव जारे बन्यो त्यारे तेनीनी उमर 24 वर्षनी हती। हाउ एवर दीज एक्सिडेंट नेवर इफेक्टेड हर स्पीरिट। तेम छता आ बनावे तेना उर्मीओने जराक पण असर करी नहीं। एट ऑल इंडिया इंस्टिट्यूट ऑफ मेडिकल साइंस दिल्ली अन आर्टिफिशियल लेग वॉज फिटेड। दिल्ली में आवेली ऑल इंडिया इंस्टिट्यूट ऑफ मेडिकल द्वारा तेनी ने कृत्रिम पग नाख्यो। अ यर लेटर एक वर्ष पछी सी वॉज रिट्रेन एज माउंटेनियर। तेनी ने माउंटेनर एटले कि पर्वतारोहक तरीके ट्रेनिंग लीधी एंड बिकम द फर्स्ट फीमेल विथ अन आर्टिफिशियल लेग टू स्केल माउंट एवरेस्ट। अने तेनीनी सौ प्रथम कृत्रिम पग वड़े चढ़नार स्त्री हती। दिस इज हर अनफॉरगेटेबल स्टोरी ऑफ होप करेज एंड इंस्पिरेशन। आ तेनी क्यारे न भूलाय तेवी वात कि जे आशा हिम्मत अने प्रेरणा आपे छे। लेट्स रीड फोर सीन ऑफ हर लाइफ। चालो जोईए तेनीना जीवनना चार दृश्यों नेरेटेड इन हर ओवन वर्ड्स के जेनी रजूआत तेनीनीए पोतानी जाते करेली छे। तो पहलू दृश्य जोईए। आई हेड स्टार्टेड डोजिंग। तेनीनी कहे छे के मने हवे एम को ऊँग आवती हती। माय आईज वेर क्लोज बट माय माइंड वॉज अवेक। मारी आँखों एम को बंद हती परंतु मारू मन जागृत हतू। आई रिमेम्बर सम वन सेइंग देट बरेली वुड कम आफ्टर सम टाइम। मने याद छे कोई के कह्यू के बरेली थोड़ाक ज समय में हवे आवशे। आई वॉज इन डीप थॉट वेन आई फेल अ हेन्ड ठगिंग एट माय गोल्डन चेन। हूँ ऊंडाणपूर्वक विचारती हती त्यारे मने लाग्यू के कोईकनो हाथ मारी गोल्डन चेन ते मारी सोनानी चेन तरफ आवी रह्यो छे। अ गर्ल्स सिक्सटीन इज ऑलवेज हर बेस्ट कॉम्पेनियन। छोकरीनी सिक्सटीन एटले आंतरिक शक्ति के जे तेनो सातो
साचो साथीदार छे। आई इंस्टिंक्टिवली ओपन माय आईज, मैं सहज भावे मारी आँखों खोली। एंड सो फोर और फाइव यंग मैन अराउंड मी, अने जोयु के मारी आजूबाजू में चार थी पांच युवान मानसो उभा हता। देर ड्रेगन लुक एंड बिहेवियर गेव मी अन लिंकिंग इंक्लिंग ऑफ देर इंटेंशन। देर ड्रेगन लुक्स तेओए पीधेली हालत अने तेमना बिहेवियर थी तेओना इशारा अने इरादा मने समझ पड़ी। आई स्टूड अप इन अ प्लेस टू टेल देम दैट आई हेड नो इंटेंशन ऑफ पार्टिंग विथ माय चेन। हूँ तेमनी समक्ष ऊबी थी अने हूँ ए कहवा जा मागती हती कि हूँ एमना आ इरादा ने मान आपीश नहीं, अथवा तो आ इरादा ने हूँ मानीश नहीं। सो दे कम टूगेधर एट मी, तेथी तेओ मारी समक्ष आवे। इवन दो द कम्पार्टमेंट वॉज फूल, ने वधारानी वात करूँ तो आखो डब्बो भरेलो हतो। नॉन ऑफ माय फॉलो पेसेंजर गॉट अप टू इवन इंक्वायरी, अने मारी आजूबाजू में बैठेला एक पण पेसेंजरे ए जाणवानो प्रयत्न के पूछपरछ करी नहीं। वॉट वॉज हेपनिंग फॉरगोट अबाउट देर कमिंग टू माय रिस्क्यू, શું થઈ રહ્યું છે એ બધા વિશે કોઈએ પૂછવાનો પ્રયત્ન ન કર્યો, એટલે મેં મારા જાતે જ બચાવ કરવાનું વિચાર્યું। આઈ હેડ નો ઓપ્શન બટ ટુ ટેક ધેમ ઓન, મારી પાસે હવે કોઈ બીજો ઓપ્શન રહ્યો નહોતો, માટે મારે એમ કે તમે એમની સામે ઊભું થવું પડ્યું। સો આઈ કટ અ યુથ હુ વોઝ ટ્રાઇંગ ટુ સાઇઝ મી અપ, મેં એક યુવાન છોકરાને પકડ્યો કે જે મારી સાઇઝનું અથવા તો મારા કદનું હતું। By his collar and push him back, એના કોલરથી પકડી અને એને ધકેલું પાછળની સાઈડ। આઈ કિક અ કપલ ઓફ અધર, બીજા બધાને મેં એકથી બે મુક્કા માર્યા। અન એક્સપેન્શનલ બેટલ હેડ બિગેન ઇનસાઇડ ધ ટ્રેન ઓન ધ મૂવ, ચાલતી ટ્રેનની અંદર અસામાન્ય બનાવ કે ઝઘડો શરૂ થઈ ગયો। द वाउल्स मेड अधर एटेप्ट टू स्नेच माय ट्रेन, एक जनूनी मानसे मारी गोल्डन के सोनानी चेन सीनवी। स्टील आई रिस्टेड अंटील वन ऑफ देम ड्राइव बाय अ फ्रेंजी गेव मी अन एक्स्ट्रा हार्ड किक, हूँ बीजानी साथे लड़त लड़ू ते पहला એક અન્ય જનૂની માણસે મને જોરદાર કિક મારી। યુઝિંગ ઓલ હિજ ફોર્સ, તેણે પોતાની બધી જ તાકાત એમ કે અપનાવી દીધી હતી। ઓફ બેલેન્સ, બેલેન્સ ગુમાવ્યું મેં। આઈ કુડ નોટ રિકવર ઇન ટાઈમ, હું એ સમયે રિકવર થઈ શકી નહીં। આઈ લિટરલી ફ્લ્યુ આઉટ ઓફ ધ ટ્રેન, હું ધડામ દઈ ચાલતી ટ્રેનમાંથી બહાર પડી। સ્ટીલ હોલ્ડિંગ માય મોબાઈલ ફોન, મારો મોબાઈલ ફોન ટ્રેનના ડબ્બામાં જ રહ્યો। આઈ વોઝ મિડ એર વેન આઈ ફ્લ્યુ રાઇટ ઇન ટુ અનધર ટ્રેન મૂવિંગ ઓન ધ નેક્સ્ટ ટ્રેક, હું હવામાં હતી કે તરત જ બાજુના ટ્રેક પર કે પાટા પર બીજી એક ટ્રેન આવી ગઈ। માય બોડી હિટ ધ મૂવિંગ સ્ટીલ એન્ડ રિબાઉન્ડેડ ટુ માય ટ્રેન, મારું આખું શરીર બાજુમાં આવેલી ટ્રેને અથડાઈ અને મારી ટ્રેન સાથે અથડાયું। ધીજ પિંગ પોંગ મસ્ટ હેવ કન્ટિન્યુ ફોર સેવરલ સેકન્ડ બિફોર ગેલ્વિનાઇઝેશન ફોર્સ પુલેટ મી ડાઉન, આ પ્રોસેસ કે આ પ્રસંગ થોડાક સમય આમથી આમ એક ટ્રેનથી બીજી ટ્રેન અને બીજી ટ્રેનથી મારી ટ્રેન સાથે મારું શરીર અથડાતું રહ્યું અને ગુરુત્વાકર્ષણ બળના લીધે હું નીચે પડી। ડિસ્પાઇટ માય અફેર્ટ
My left leg fell on the track. આ બનાવથી મારું ડાભો પગ બાજુમાં આવી રહેલી ટ્રેનના પાટા પર પડ્યો. ઉચ્ચ, દેટ વોઝ સાઉન્ડ ઓફ માય લેગ કટિંગ કોફ. ખુશ કરવું એટલે આ. દેટ વોઝ ધ સાઉન્ડ ઓફ માય લેગ ગેટિંગ કોફ. તરત જ એમ કે મારું પગ એમ કે કપાઈ ગયું, કે જેથી મારા મોઢામાંથી અવાજ આવ્યો. દેર વોઝ નો વન ટુ હિયર માય ઇન્ટેન્શન સ્ક્રીમ. એ વખતે કોઈ પણ મારી આજુબાજુમાં નહોતું મારી આ તીવ્ર ચીસોને સાંભળવા માટે. આઈ લે મોશનલેસ ફોર અ વાઇલ. થોડાક સમય માટે હું સ્થિર થઈ ગઈ, વોચિંગ ધ રેડ ટેલ લાઇટ ઓફ ધ ટ્રેન અન્ટિલ ઇટ ડીમ એન્ડ ફ્લેડ ઇટ ઇન ટુ ડાર્કનેસ. હું પર્યા પર્યા પેલી ટ્રેનની લાલ કલરની લાઇટ જોતી રહી, જ્યાં સુધી તે દૂધળું અને ઝાંખું ન થયું ત્યાં સુધી હું એની સામે જોઈ રહી. દેન આઈ ફાઇનેટ થયું, એટલે બેભાન થવું, અને સેવર જતાં હું બેભાન થઈ ગઈ. સીન સેકન્ડ. હવે દ્રશ્ય બીજું જોઈએ વિદ્યાર્થી મિત્રો. આઈ વોઝ એડમિટેડ ટુ AIIMS. તો એનું ફૂલ ફોર્મ થશે ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ દિલ્હી, ઓન ધ ઇન્ટરવેન્શન ઓફ ધ PM. મને દાખલ કરવામાં આવી AIIMSમાં PMના હસ્તક્ષેપથી. ધ યુનિયન ગવર્મેન્ટ વુડ બિયર ધ એન્ટાયર કોસ્ટ ઓફ માય ટ્રીટમેન્ટ. ભારત સરકારે મારી સારવારમાં થતો બધી જ કિંમત આપવાની જાહેરાત કરી. સૂન AIIMS બિગન ઇસ્યુઇંગ ડેઇલી મેડિકલ બુલેટિન ઓન માય સ્ટેટસ. અને તરત જ AIIMS દ્વારા દરરોજ મારા વિશેના સમાચાર ન્યૂઝમાં નાખવા લાગ્યા. આઈ વોઝ ટોલ્ડ ધેટ યંગ પીપલ, ઓટો ડ્રાઈવર એન્ડ રોડ સાઇડ વેન્ડર કેરિંગ આઉટ કેન્ડલ માર્ચ ટુ ગેલ્વિનાઇઝ સપોર્ટ ફોર મી. હું એ બધાને ધન્યવાદ કે કહેવા માગું છું કે જે લોકો કે જે રિક્ષા ચાલકો કે રોડની આજુબાજુમાં કામ કરતા લોકો કે જેઓએ મારા માટે પૂર્વેકથી ભગવાનને પ્રાર્થના કરી કે હું ઝડપથી સાજી થઈ જાઉં, ટુ પ્રે ફોર માય રિકવરી. વિથ ધ હેલ્પ ઓફ ધ બેસ્ટ એન્ડ ધ લેટેસ્ટ ટેકનોલોજી ગાર્ડિયલી આઈ સ્ટાર્ટેડ રિસ્પોન્ડિંગ ટુ ધ ટ્રીટમેન્ટ. સરસ અને નવી તકનિકની મદદથી હું ધીમે ધીમે સાજી થઈ ગઈ. વન મોર્નિંગ માય બ્રધર ઇન લો માય સિસ્ટર લક્ષ્મીઝ હસબન્ડ. એક દિવસ સવારે મારા બનેવી લક્ષ્મીના પતિ સાહિબ સડનલી આસ્ક મી. સાહિબે મને એકાએક કહ્યું કે એવરેસ્ટ ચડોગી? હી હેડ જસ્ટ રીડ અન ઇન્ટરેસ્ટિંગ પીસ ઓફ ઇન્ફોર્મેશન ઇન ધ ન્યૂઝ પેપર. તેઓએ ન્યૂઝ પેપરમાં એક આર્ટિકલ્સ વાંચ્યો હતો, ઇન્ટરેસ્ટિંગ. નો ફિમેલ ઇમ્પ્યુટી હેડ એવર સ્કેલ એવરેસ્ટ. કોઈ પણ કૃત્રિમ પગવાળી સ્ત્રીએ અત્યાર સુધી એવરેસ્ટ સર કર્યું નથી. આઈ વોઝ નોટ અમેઝ. એ વખતે મને જરાક પણ આશ્ચર્ય થયું નહીં. આઈ હેવ લોસ્ટ અ લેગ એન્ડ યુ આર ટોકિંગ ઓફ માઉન્ટ એવરેસ્ટ. એક તો મેં મારું પગ ગુમાવ્યું છે અને તમે એમ કે માઉન્ટ એવરેસ્ટ સર કરવાની વાત કરી રહ્યા છો. આઈ સ્ટાર્ટ ટોકિંગ ટુ માય સેલ્ફ. મેં મારી જાતને કહ્યું, ઇફ આઈ કુડ ટેક અ શોટ
at Everest and succeed, I would become the first female amputee to hold that record. ત્યારે મેં મારી જાતને કહ્યું કે હું જો કદાચ આ પ્રયાસ કરું અને સફળ થાઉં તો હું સૌ પ્રથમ એવી સ્ત્રી બનીશ કે જે કૃત્રિમ પગ વડે માઉન્ટ એવરેસ્ટ સર કર્યું. I thought about it for some time and then I conveyed to Sahib my willingness to take up the challenge. થોડાક સમય માટે મેં વિચાર્યું અને ત્યાર પછી મેં સાહેબને કહ્યું મારી ઈચ્છા વિશે કે હા હું આ ચેલેન્જને એમ કે અપનાવીશ. ઠીક હૈ હમ કરેંગે, હા હું કરીશ, આઈ સેડ, મેં કહ્યું. આઈ નાવ હેડ સમથિંગ ટુ લુક ફોરવર્ડ ટુ, અ મિશન, અ ગોલ, અ રીઝન ટુ ડ્રીમ. હવે પછી મારે મારું આ જે મિશન હતું, મારું આ જે ધ્યેય હતું, મારું જે આ સ્વપ્ન હતું એના વિશે વિચારવાનું શરૂ કર્યું. ઇટ વોઝ નોટ ગોઈંગ ટુ બી ઇઝી, આ એટલું સરળ હતું નહીં, બટ થ્રુ આઉટ માય લાઈફ નથિંગ હેડ કમ ઇઝી. પરંતુ હવે પછી મારા જીવનમાં કંઈ પણ સરળ આવવાનું નહોતું. આઈ ફેલ્ટ લાઈક આઈ વોઝ બોર્ન અગેન. મને એવો અનુભવ થયો કે હું એમ કે નવેસરથી જન્મી છું. Then I started waiting for my artificial limb to arrive. હું જ્યારે એમ કે મારા આર્ટિફિશિયલ એટલે કૃત્રિમ પગની રાહ જોઈ રહી હતી. When it finally arrived, હવે તે આવી પહોંચ્યો. I was overjoyed. મારા આનંદનો પાર રહ્યો નહીં. The artificial leg felt almost like my real leg. કૃત્રિમ પગ મારા વાસ્તવિક પગ જેવો જ મને લાગતો હતો. આઈ કુડ હાર્ડલી ફીલ ધ ડિફરન્સ. મને ભાગ્યે જ બંને વચ્ચે તફાવતનો અનુભવ થતો. આઈ હેડ સ્ટાર્ટેડ ફોલિંગ ઇન લવ વિથ ધીઝ સ્ટ્રેન્જર હુમ વોઝ વેડેડ ફોર લાઈફ. મેં હવે આ અજાણ વસ્તુથી પ્રેમ કરવાની શરૂઆત કરી નાખી કે લગાવ કરવાનું શરૂ કર્યું. આઈ હેડ સેટ માય આઈઝ ઓન અ માઉન્ટેન એન્ડ આઈ નીડેડ ટુ પ્રિપેર માય સેલ્ફ વિથ ધ હેલ્પ ઓફ ધીઝ સ્ટ્રેન્જર. મેં મારા સ્વપ્ન વિશે જોવાનું શરૂઆત કરી અને જેના માટે આ અજાણ પગ મારા જીવનમાં આવવું જરૂરી હતું. સીન 3. On 28th February 2012, almost a year after I was pushed out of the train, 28 February 2012, કે જે એક વર્ષ પરિપૂર્ણ થયું કે હું ટ્રેનમાંથી બહાર ફેંકાઈ હતી. આઈ સેન્ટ આઉટ ફોર ધ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ સેટઅપ બાય બચેન્દ્રીપાલ નિયર ઉત્તરકાશી. હું ટ્રેનિંગ માટે બચેન્દ્રીપાલ દ્વારા ઉત્તરકાશીની નજીકમાં નાખવામાં આવેલી ઇન્સ્ટિટ્યૂટમાં ગઈ. આઈ કોલ્ડ અપ બચેન્દ્રીપાલ ટુ ટેલ હર ધેટ વી હેડ રીચ્ડ ઉત્તરકાશી. મેં બચેન્દ્રીપાલ સાથે વાતચીત કરી અને અમે લોકો ઉત્તરકાશી પહોંચ્યા. સી વોઝ સરપ્રાઇઝ એટ હાઉ ક્વિકલી આઈ હેડ રીચ્ડ. તેઓ ખૂબ જ આશ્ચર્યચકિત થયા કે હું આટલી ઝડપથી કેવી રીતે અહીં પહોંચી ગઈ. આફ્ટર ધીસ માય કોન્ફિડન્સ સ્કાય રોકેટ. ત્યાર પછી મારો આત્મવિશ્વાસ આકાશને ઝૂંબવા લાગ્યો. બચેન્દ્રીપાલ ઓલવેઝ પમ્પ ફ્રેશ કોન્ફિડન્સ ઇન મી. બચેન્દ્રીપાલ હંમેશા મને નવો આત્મવિશ્વાસ આપતા. અરુણિમા, યુ આર ફાર બેટર દેન અધર. અરુણિમા, તું બીજા કરતાં ખૂબ જ ઝડપથી સાજી થઈ જઈશ. ધીઝ પીપલ સીમ ટુ બી સફરિંગ ફ્રોમ અ હેન્ડીકેપ, નોટ યુ. લોકો પોતાની જાતને હેન્ડીકેપ માની અને વેદના અનુભવે છે, પરંતુ તું તેવી નથી. આઈ એમ પ્રાઉડ ઓફ યુ. મને તારા પર ગર્વ છે. બટ બિફોર એવરેસ્ટ એક્સપેડિશન યુ વિલ હેવ ટુ પ્રૂવ યોર સેલ્ફ. પરંતુ તારે
पर्वतारोहण अभियान करे पहला तारे तारी जातने प्रूव करवी पड़शे। इफ यू क्लाइम 21,798 feet high Kamsar Kangri mountain in Ladakh, you will be on your way to Everest. तारे तारा मार्ग में 21,798 feet ऊंचाई आवेला कामसर कांगड़ी नामना लडाखना माउंटेन ने सर करवानो छे। आई सक्सेसफुली कम्प्लीटली दैट एक्सपीडिशन, मैं सफलतापूर्वक आ अभियान परिपूर्ण करूँ। बाय द टाइम वी रीच द बेज कैम्प, हवे अमे त्या आगर आराम करवाना बेज कैम्पे पहुँचा। सिचुएटेड एट 80,000 feet, जे 18,000 feet ऊंचाई आवेलो हतो। 16 ऑफ द 19 मेम्बर ऑफ द टीम हेड रिटायर। 19 सभ्यों माथी 16 सभ्यों एमाथी रिटायर थई गया था। बचेंद्री पार ग्रीटेड मी एट द बीच कैम्प, मेरी सहेली बचेंद्री पाले मने गले मळ्यु अथवा तो भेट्यु अने कह्यु मेरी सहेली। शी सेड एंड टूक मी इन हर वॉर्म एम्बार्स, तेने कह्यु अने मने मळी अने गले भेट्यु। इन द इवनिंग बचेंद्री पाल अनाउंस दैट आई वॉज फाइनली रेडी टू एवरेस्ट। एज सांजे बचेंद्री पाले अनाउंस करी रजूआत करी कि हूँ हवे एवरेस्ट चढ़वा माटे रेडी छे अथवा तो तेनीनी एवरेस्ट चढ़वा माटे रेडी छे। शी ऑल्सो अश्योर मी दैट शी वुड टॉक टू द ऑफिशियल एट टाटा स्टील फॉर स्पोन्सरिंग माय एवरेस्ट ड्रीम। તેઓએ વધારામાં કહ્યું કે તારા એવરેસ્ટ ચડવા પાછળના ખર્ચને ટાટા સ્ટીલ કંપની આપશે। સીન 4, આઈ અરાઈવ એટ એવરેસ્ટ બેઝ કેમ્પ ઓન 11th April 2013. હું એવરેસ્ટ કેમ્પ પર 11 April 2013 પહોંચી ગઈ હતી। એક્ઝેક્ટલી 2 years હેડ પાસ સીન આઈ વોઝ થ્રોન આઉટ ઓફ ધ મૂવિંગ ટ્રેન। તે વખતે લગભગ 2 વર્ષ પરિપૂર્ણ થઈ ગયા હતા મને ટ્રેનમાંથી બહાર ફેંકાયા। એટ ધ કેમ્પ નોબડી સીમ ટુ નો દેટ આઈ હેડ અન આર્ટિફિશિયલ લીગ। કેમ્પમાં મારી સાથે જે લોકો હતા તેમાંના કોઈને ખબર નહોતી કે મારો એક પગ કૃત્રિમ છે। વન ડે વાઇલ રિટર્નિંગ માય લેફ્ટ લેગ ગોટ વેટ વિથ સ્નો બીકોઝ આઈ સ્લીપ અ કપલ ઓફ ટાઈમ ઓન ધ સ્લીપરી સરફેસ એક દિવસે જ્યારે અમે પરત ફર્યા ત્યારે મારો ડાબો પગ ભીંજાઈ ગયો હતો કારણ કે તે દિવસે હું 2 વખત લપસી ગઈ હતી। નેક્સ્ટ મોર્નિંગ આઈ ફેલ્ટ ધ આર્ટિફિશિયલ લેગ આઉટ ઇન ધ સન ટુ ડ્રાય। બીજા દિવસ સવારે મેં મારો જે કૃત્રિમ પગ હતો તે સૂર્યપ્રકાશમાં સૂકવવા માટે મૂક્યો। એટ ધેટ ટાઈમ સમ ફોરેનર્સ રિયલાઇઝ દેટ આઈ હેડ ઓનલી 1 leg। ત્યારે મારી સાથે કેટલાક ફોરેનરો હતા તેઓને ખબર પડી કે મારે તો માત્ર એક જ પગ છે। આફ્ટર દેટ માય TRP સ્કોર, મારું જે ટેલિવિઝન રેટિંગ પોઈન્ટને ધ્યાનમાં લેવામાં આવ્યું। ઇન માય ફાઇનલ એક્સપિડિશન અભિયાન ટુ સાગર મંથા અહેડ ઓફ ધ સે ધ લોકલ નેમ ઓફ ધ પીક ઓફ એવરેસ્ટ, મારે હવે મારો આગળનું અભિયાન સાગર માથા સાથે પરિપૂર્ણ કરવાનું હતું।
Nima Kancha was my mountain guide. He was a nice and helpful Nepalese man who used to scold me at time when upset. તેઓ સારા અને મદદરૂપ નેપાળી માણસ હતા કે જેઓ મને ઘણી વખતે ઠપકો આપતા જ્યારે હું એમ કે અપસેટ હોય ત્યારે અથવા તો માયુસ હોય ત્યારે. ધ લાસ્ટ ટ્રેક ટુ ધ પીક ઓફ એવરેસ્ટ બિગેન. હવે છેલ્લી ચઢાઈ એવરેસ્ટની શરૂ થઈ. ઇટ વોઝ અ વેરી ડેન્જર નેરો પાથ. આ ખૂબ જ મુશ્કેલ અને સાંકડો રસ્તો હતો. આઈ સ્લીપ એન્ડ ફેલ વન્સ. એક વખતે હું નીચે પડી. ઇવન માય ઓક્સિજન વોઝ રનિંગ આઉટ. હવે મારો ઓક્સિજન પણ ખતમ થવાની તૈયારીમાં હતો. આઈ વોઝ સ્ટ્રગલિંગ વિથ માય પેનિંગ લે. હું મારા દુખાતા પગથી મુશ્કેલીથી ચાલી શકતી હતી. માય સરપા સેડ આઈ મસ્ટ ક્વાઇટ બટ આઈ ન્યૂ દેટ દેર વોઝ નો ગોઈંગ બેક. મારા જે સરપા હતા તેઓએ કીધું કે મારે હવે એ છોડી દેવું જોઈએ, પરંતુ મેં તેમનું કહેવું માન્યું નહીં. આઈ પુશ ફોરવર્ડ થ્રુ માય સરપા કેપ્ટ ઇન્સ્ટિંગલી દેટ આઈ શુડ રિટર્ન. મારા સરપા મને કહેતા જ રહ્યા અને તેઓનો આગ્રહ હતો કે હું અહીંયાથી પાછી વળી જાઉં. આઈ હેવ ઇનફ ઓક્સિજન ટુ રીચ ધ સિમિટ એન્ડ હોઇસ્ટ ધ કન્ટ્રીઝ ફ્લેગ. મારી પાસે સિમિટ એટલે શિખર સુધી પહોંચાય તેટલું જરૂરિયાત પૂરતો ઓક્સિજન છે કે જેથી હું મારા દેશનો ધ્વજ ફરકાવી શકું. વોટ હેપન્સ આફ્ટર વર્ડ ડઝન્ટ મેટર એની મોર. એના પછી મારી સાથે શું થાય એને મને પરવા નથી. આઈ ટોલ્ડ નિમા કંચા ફ્રીમલી. મેં દળપૂર્વક નિમા કંચાને કહ્યું, રિમેમ્બર નોન કેન ડિફેટેડ યુ ટીલ યુ કન્સીડ. ત્યાં સુધી તને કોઈ હરાવી શકતું નથી જ્યાં સુધી તું તારી જાતે હાર માનીશ નહીં. યસ ઓકેશનલ ફેલર વિલ ટેસ્ટ યુ બટ કીપ ટ્રાઇંગ સમ ડોર ઓપન ઓપોર્ચ્યુનિટી વાઇલ સર્ટેનલી ઓપન. પ્રસંગોપાત આવતી નિષ્ફળતા એ તમારું મૂલ્ય ચકાસે છે અને તે જ સમયે બીજા અન્ય દરવાજા પણ ખુલ્લા મૂકે છે. Then I could see him following me even as I continued to drag myself to the top. હું તેમની મારી પાછળ આવતા જોતી રહી અને ઉપર ચાલવાનું ચાલુ રાખ્યું. The drag walk drag continued till it finally happened. ઘસડાતા ઘસડાતા અંતિમ સુધી પહોંચી ગઈ. The top is a small 20x20 ice table. ઉપરની જગ્યા 20x20ના ટેબલ જેટલી હતી. આઈ શો સેવરલ ફ્લેગ ઓફ વેરિયસ કન્ટ્રી ફ્લટરિંગ પ્રાઉડલી. ત્યાં આગળ મેં જોયું કે ઘણા બધા દેશોના ધ્વજ ફરકતા હતા. આઈ હેડ લીવ ધીઝ મુમેન્ટ સો મેની ટાઈમ ઇન માય માઇન્ડ દેટ આઈ ડીડ નોટ હેવ ટુ બી ટોલ્ડ દેટ ફાઇનલી આઈ હેડ અરાઈવ. આ મુમેન્ટને મારા એક જ મિનિટમાં ઘણી વખતે યાદ કરી દીધી કે જેથી હું કહી જ ન શકું કે હું ખરેખર એમ કે ત્યાં સુધી પહોંચી ગઈ. એટ 10:55 AM on 21st May 2030 આઈ વોઝ ઓન ધ ટોપ ઓફ ધ વર્લ્ડ. 21 મે 2013 10:55 સમયે હું દુનિયાની સૌથી ઊંચી જગ્યાએ પહોંચી ગઈ હતી. આઈ ફેલ્ટ લાઈક ડાન્સિંગ ક્રાઇંગ લાફિંગ એટ ધ સેમ ટાઈમ. મને એક જ સમયે નાચવાનું રોવાનું કૂદવાનું મન થયું. માય માઇન્ડ વોઝ કેલિયોસ્કોપ ઓફ ઇમોશન. મારા મગજમાં બહુદર્શી લાગણીઓ વહેવા લાગી. એવરી વન હેઝ અ રીઝન ટુ બી અ લાઈવ. દરેકના જીવનમાં જીવન જીવવા માટેનું કંઈક ના કંઈક કારણ હોય છે. મે બી ધીઝ વોઝ માઇન્ડ અને કદાચ આ જ કારણ મારા માટે હશે. આઈ હેલ્ડ માય ફ્લેગ એન્ડ અરાઈઝ બોથ માય હેન્ડ હાઈ અપ ટુ રજિસ્ટર માય કન્ટ્રીઝ સ્કોર. ત્યાં આગળ મેં મારા દેશનું ધ્વજ ફરકાવી અને મારા બંને હાથ ઊંચા કરી અને એનો રેકોર્ડ નોંધાવ્યો. થેન્ક યુ ફોર વોચિંગ અ વિડીયો.